આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ। આજે આપણે સાંભળીશું અધિક માસની અમૃત ધારાનો ચોથો અધ્યાય, ધનબાઈ અને મનબાઈ। ધારાનગરીમાં ધનબાઈ અને મનબાઈ નામની બે દયાળુ શ્રદ્ધાળુ સ્ત્રીઓ એક ફળિયામાં થોડે અંતરે રહેતી હતી। એ વખતે ધારાનગરીમાં ભોજ રાજા રાજ્ય કરતો હતો। રાજા પ્રજાપ્રેમી, પવિત્ર અને પરગજુ હતો। સદાય પ્રજાના હિત માટે તત્પર રહેતો। પ્રજાના સુખ દુઃખ જાણવા ભોજ રાજા રાત પડે એટલે વેશ પલટો કહીને નગર ચર્ચા જોવા નીકળી પડતો અને જ્યાં દુઃખી માણસો જોવામાં આવે તે ઘરની નોંધ કરીને તે બીજે દિવસે તેને દરબારમાં બોલાવી તેને માટે ઘટતું કરતો। ભોજ રાજાનો આવું પરગજુ પણ જોઈ પ્રજા તેને પ્રભુતુલ્ય માનતી હતી। રાજાના સત્કર્મોથી દેશભરમાં તેની કીર્તિની સુવાસ પ્રસરી હતી। રાજ્યમાં ધાર્મિક ઉત્સવો ધામધૂમથી ઉજવાતા અને ભોજ રાજા પણ ધાર્મિક વિચારનો હતો અને પ્રજા પણ ધાર્મિક ભાવનાવાળી હતી। તેથી રાજ્ય આબાદ હતું, પ્રજા આબાદ હતી। ધનબાઈ અને મનબાઈને ભોજ રાજા ઉપર પ્રભુ જેટલી શ્રદ્ધા હતી। જ્યારે રાજાની સવારી નીકળે ત્યારે બંને સખીઓ પણીઓમાં ધનબાઈ રાજાના દર્શન કરવાનો લહાવો લેતી અને તેને પોતાને ધન્ય માનતી, પરંતુ મનબાઈને શ્રદ્ધા નહોતી, તેથી તે માત્ર રાજાને જોતી, નમન કરતી નહીં। એક વેળા પવિત્ર પુરુષોત્તમ માસ આવ્યો અને શ્રદ્ધાળુ સ્ત્રી પુરુષોએ વ્રત નિયમ લીધું। નગરમાં ભક્તિભાવ ઉભરાયો। એમાં ધનબાઈ અને મનબાઈ પણ પુરુષોત્તમ મહિનો ભાવથી નહાવા લાગ્યા, દેવ દર્શને જવા લાગ્યા ને યથાશક્તિ દાન કરવા લાગ્યા। રોજ સવારમાં ધનબાઈ અને મનબાઈ સાથે નદીએ નહાવા જાય, પરંતુ નહાતી વખતે બંને પ્રાર્થના જુદા પ્રકારની કરે। ધનબાઈ ધ્યાનમગ્ન બની સવિતા નારાયણ સામે પગે લાગીને કહે છે, હે પુરુષોત્તમ ભગવાન, મને ફળજો, ભોજન ભૂપાળ। ધનબાઈને ભોજરાજ ઉપર શ્રદ્ધા હતી, તેથી તે રાજા ફળે એવી પ્રાર્થના હંમેશ કરતી। જ્યારે મનબાઈને શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યે શ્રદ્ધા હતી, તે સૂર્ય ભગવાન સામે હાથ જોડીને બોલે કે હે ભગવાન, ક્યારે રીઝે તેનું કદી કહી શકાય નહીં, પરંતુ ભોજ રાજાને પ્રત્યક્ષ હોવાથી પ્રસંગ ઉપર તે રીઝે અને તેનું ફળ મળે। આવી શ્રદ્ધાથી ધનબાઈ પ્રાર્થનામાં એવું કહેતી હતી કે મને ફળજો ભોજ ભૂપાળ। ધનબાઈ અને મનબાઈ રોજ નદીએ એ જગ્યાએ સ્નાન કરતી હતી, તે જ જગ્યાએ નિયમિત રાજાની વિશ્વાસુ દાસી પણ સ્નાન કરવા આવતી હતી। પ્રાર્થનામાં ભોજ રાજાનું નામ સાંભળી તે વિચારમાં પડી જતી, ભગવાનને મૂકી કોઈ ભૂપનું નામ લે ખરું? તેને મહેલે જઈને ભોજ રાજાએ કહ્યું, મહારાજ, નદીએ ધનબાઈ નામની એક સ્ત્રી રોજ પ્રાર્થના કરતી વખતે એવું બોલે છે કે હે પુરુષોત્તમ ભગવાન, મને ફળજો ભોજ ભૂપાળ। રાજા દયાળુ હતો, તેના મનમાં વિચાર્યું કે ધનબાઈને ધનની જરૂર છે, તેથી જ તે રોજ નાહીને મારું નામ લે છે, માટે કાલે તેને દરબારમાં બોલાવીને રાજી કરું। બીજે દિવસે દરબાર ભરીને રાજાએ પેલી દાસીને ધનબાઈને બોલાવવા મોકલી। રાજાનું તેડું આવતા ધનબાઈ હર્ષ ઘેલી થઈ ગઈ અને પોતાની પ્રાર્થના ફળશે એવી આશા બંધાઈ। તે તો ઝટ વસ્ત્રો બદલીને દાસી સાથે રાજ દરબારમાં આવી અને રાજાને નમન કરી ઊભા રહી। તેના મનમાં એમ હતું કે હમણે રાજા સોના મહેર કે હીરા મોતી આપશે, પણ રાજાએ જ્યારે તેને 15 શેર વજનનું તરબૂચ આપ્યું ત્યારે તેના આશ્ચર્યનો કોઈ પાર રહ્યો નથી। તેની ધારણા ધૂળમાં મળી ગઈ હતી, તેથી તે ઉદાસ વદ ને તરબૂચ લઈને ઘર તરફ ચાલી નીકળી। રસ્તામાં તે ખૂબ પસ્તાવો કરવા લાગી કે આખો મહિનો મહેનત માથે પડી, દરરોજ રાજા ફળે એવી પ્રાર્થના કરી તો તેના ફળરૂપે જળ જેવરાત નહીં પણ આ તરબૂચનો ફળ મળ્યું, એને મારે શું કરવું છે? માટે કોઈને વેચી દઉં? રસ્તામાં એક બાઈ કેળા, કાકડી, પપૈયા વગેરેનો ઢગલો કરી વેચવા બેઠી હતી। તેને પાસે જઈ ધનબાઈને કહ્યું, બહેન, આ તરબૂચ તું લઈ લે અને એના જે પૈસા આપવા હોય તે આપી દે। હું એકલી તેને ક્યાંથી ખાઈ શકવાની હતી, માટે જે નાના આવે તે ગાંઠે બાંધી દઉં। બાઈને એના પૈસા ધનબાઈને આપ્યા અને તરબૂચ રાખી લીધું। ધનબાઈ મનમાં ઉદ્વેગ કરતી ઘેર જઈને કામે લાગી ગઈ। એ ઘેર ગઈ અને થોડી વારમાં મનબાઈ તેના ઘરમાંથી બહાર નીકળી। તેને શાક લેવું હતું, તે એક કાછિયાને ત્યાંથી લીધું, પણ કેળા કોઈ ઠેકાણે મળે નહીં, તેથી તે બજારમાં તપાસ કરતી કરતી પેલી બાઈ પાસે આવી જેને ધનબાઈને ભેટમાં મળેલું તરબૂચ વેચ્યું હતું। મનબાઈએ થોડા કેળા લીધા
આજે ઘણે દિવસે મજાનું તરબૂચ જોવામાં આવતા એણે વિચાર કર્યો કે 15-20 પૈસામાં તરબૂચ મળતું હોય તો લઈ લઉં. થોડું જ ખાઈશ. અને બાકીનો પડોશમાં છોકરાઓને મનબાઈને તરબૂચની કિંમત પૂછી તો પહેલી બાઈએ કહ્યું, બહેન, તરબૂચ મજાનું છે અને તે 25-30 પૈસામાં મળે એમ છે, પરંતુ મારે હવે ઘેર જવું છે, તે 20 પૈસામાં આપી દઈશ. મનબાઈએ કેળાના પૈસા સાથે તરબૂચના 20 પૈસા પણ ગણી આપ્યા અને તે તરબૂચ લઈને ઘેર ગઈ. બહાર આંગણામાં છોકરાઓ રમતા હતા. મનબાઈએ જતા સાથે જ તરબૂચ કાપ્યું તો તેમાંથી ખણખણ ખણખણ કરતી સોના મહોરો નીકળી પડી. મનબાઈએ આશ્ચર્યનો પાર નહીં. તરબૂચમાં તો બિયા હોય, સોના મહોર ક્યાંથી હોય? જરૂર આજે મને પુરુષોત્તમ વ્રતનું ફળ મળ્યું છે. પુરુષોત્તમ ભગવાન મારા પર પ્રસન્ન થઈને ફળ્યા છે અને તેના ફળ તરીકે આ તરબૂચમાં ફળમાં સોનાની મહોરો આપી છે. વાહ ભગવાન, તારી લીલાનો પાર નથી. તારી કૃપાથી આજે મુજ રંકનું ભાગ્ય ઉઘડી ગયું. મારે બ્રાહ્મણો જમાડવા હતા અને હું ધન વગેરે મૂંઝતી હતી, તો પ્રભુ એ ખરે ટાણે લાજ રાખી. મનબાઈએ પછી સોના મહોરો ગણી જોઈ તો તે 125 હતી. તેમાંથી એક સોના મહોર વટાવી તે બધી સામગ્રી લઈ આવી અને બીજે દિવસે ઘણા બ્રાહ્મણોને સારી પેઠે જમાડ્યા અને સારી દક્ષિણા આપીને રાજી કરી વિદાય કર્યા. બ્રાહ્મણોને આજે સારી દક્ષિણા મળી હતી, તેથી તેઓ ધનબાઈ મનબાઈની જય બોલાવતા જઈ રહ્યા હતા. રાજાની સવારી આ વખતે રસ્તામાં ઊભેલી હતી. રાજાએ મનબાઈની જય સાંભળ્યું અને તે આશ્ચર્યમાં પડી ગયો, કારણ કે પોતે તો ધનબાઈનું દુઃખ ટાળ્યું હતું. પછી એ માટે રાજાએ તપાસ કરી તો ધનબાઈ તરફથી જાણવા મળ્યું કે તરબૂચ એક બાઈને 15 પૈસામાં વેચી દીધું હતું અને તે બાઈ પાસેથી મનબાઈએ તરબૂચ વેચાતો લીધું હતું. એટલે મનબાઈને સોના મહોરો મળી હતી અને તેના પ્રતાપે તેનો બ્રાહ્મણો જમાડ્યા. એટલે બ્રાહ્મણ જમીને મનબાઈનો જય જયકાર બોલાવતા જઈ રહ્યા હતા. ધનબાઈને આ વાત જાણી અને તેને ભાન થયું કે પોતે પુરુષોત્તમ પ્રભુ પ્રત્યે શ્રદ્ધા રાખી અને ભૂપ ભજ્યા. તેથી આમ થયું. ત્યારથી તેને દરેક વર્ષે અધિક માસ પૂર્ણ ભાવથી પુરુષોત્તમ પ્રભુને ભજવા માંડ્યા અને પ્રભુ પ્રસન્નતાથી તેનું દુઃખ દારિદ્ર્ય ટળી ગયું. અધિક માસ આખો ભજે પુરુષોત્તમ ભગવાન, શ્રદ્ધા પૂરી હોય તો મળે દેવ વિમાન. શ્રદ્ધાનું બળ અપાર છે, શ્રદ્ધા ફળ્યા વગર રહેતી નહીં, શ્રદ્ધા પ્રભુને ભજો. આમ મનબાઈને પુરુષોત્તમ વ્રત ફળ્યું અને તેનો જય જયકાર બોલાય. જય શ્રી પુરુષોત્તમ મહારાજ કી જય. ધન્યવાદ.